સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સમોસા પૂરી ને મારી વાનગી તમને પસંદ આવે તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। મેંદાની સમોસા પૂરી બનાવવા માટે આપણે એક બાઉલ મેંદો લીધો છે, ખાંડ છે, કાચા સિંગદાણા છે, આ મરચું થોડું અચકચરું વાટેલું છે, લીંબુ છે, અજમો, જીરું, શેકેલું જીરું છે, અચકચરું વાટેલું છે, દ્રાક્ષ છે, તેલ, મીઠું, રેગ્યુલર મસાલા, સંચર મીઠું બ્લેક છે, ચાટ મસાલો। હવે આપણે મેંદાના લોટને ચાળી લઈશું। મોન માટે આપણે ઘી લઈશું, અજમો લઈશું અને મસરી નાખીશું, મીઠું લઈશું સ્વાદ મુજબ, અચકચરું વાટેલું મરચું છે એ લઈ લઈશું, આપણો લોટ બંધાઈ ગયો છે। થોડી વાર એને આપણે આરામ આપીશું, ત્યાં સુધી આપણે જે સમોસા પૂરી બનાવવાની છે એમાં જે મસાલો બનાવવાનો છે એ બનાવી દઈશું। હવે આપણે મસાલો બનાવી દઈશું। 1 ચમચી ધાણા જીરું લઈશું, 1.5 ચમચી જેટલું લઈ લેવું, થોડું વધારે સારું રહેશે, કંઈ ખૂટે તો ફરીથી બનાવવું ના પડે। 1.5 ચમચી જેટલું મરચું લઈશું, હિંગ, આ શેકેલું છે જીરું એ લઈ લઈશું, થોડી ખાંડ લઈશું। આપણે લીંબુના ફૂલ પણ નાખી શકીએ છીએ, પણ આપણે લીંબુના ફૂલ નથી નાખવાના, આપણે લીંબુ નીચવી નાખીશું। મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો નાખી દઈશું। હવે આ દ્રાક્ષ છે એને ઝીણી ઝીણી કાપી લઈશું, દ્રાક્ષ નાખી દઈશું। હવે મીઠું બાકી છે, સ્વાદ મુજબ મીઠું નાખીશું, કેમ કે લોટમાં આપણે મીઠું નાખેલું છે એટલે આમાં થોડું ઓછું મીઠું નાખજો, તો તમારી પૂરી ખારી થઈ જશે। ચાટ મસાલો, કાળું મીઠું એ થોડું નાખી દઈશું, બધું મિક્સ કરી લઈશું। આમાં થોડું આપણે ઘી 1 ચમચી જેટલું નાખીશું। આપણો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે લોટને જોઈ લઈશું, આપણો લોટ પણ સરખો થઈ ગયો છે। આપણે આવી રીતે લોયા કરી લઈશું એક સરખા બધા। બધાને દબાઈ દઈશું એ રીતે। આપણે પૂરી વણી લીધી છે, એના પર તેલ પણ લગાવી દીધું છે। હવે આ મસાલો છે એ થોડો અહીંયા ભરી દઈશું વચમાં, પૂરીને આવી રીતે સેટ કરીશું, થોડી પ્રેસ કરી દેજો અને ડબલ વાળીશું। પૂરીને આપણે વઘારી કાંટા ચમચીથી શેપ આપી દઈશું। આપણી પૂરી આવી રીતે તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેલ મૂકીશું અને પૂરી બધી તળી લઈશું।
આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે તળજો, નહીં તો તમારી પૂરી પોચી પડી જશે. ધીરા તાપે થવા દેજો. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તમે એને ધીરા તાપે વ્યવસ્થિત તળજો, નહીં તો તમારી પૂરી થોડી પોચી પડી જશે. અને આવી રીતે તમે તળશો તો નહીં પડે.